તો હું હજી અત્યારમાં ટાઈમ વાડીએ છું, વાડીએ ખાતર નાખવા ગયો. પેલા ડાક્ટર શું કરતા હતા સવારના એક તારા રોજ અમારે જે કોલેજ સ્ટાર્ટ હે हमने जगह એટલે એને કે ને અમરૂ ને કે યાર કર દે ને યાર એમ કે મને ग्राम छियो में आ મારી આઈડી કો હા ઓલો સાગર અંદર છે ને અવાજ બોલે ને ગારું દેવાની એ મારે ગિલ્ડ માં આવી છે એમ બે એ તાર જે પરમ બાર તર બોલાવી લે એને હાર્દિક લખેલું છે કે